હવે સ્નાયુ પેશીની કોમન માહિતી મેળવ્યા બાદ આપણે સ્નાયુ પેશીને અલગ અલગ પ્રકાર ઉપર નજર નાખીશું. સ્નાયુ પેશીને છે એ મુખ્યત્વે 3 પ્રકારમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું કંકાલ સ્નાયુ પેશી, બીજું સરળ સ્નાયુ પેશી અને ત્રીજું હદ સ્નાયુ પેશી. કંકાલ સ્નાયુ પેશી, સરળ સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશી. હવે તમે જો આપણા શરીરની રચના જુઓ તો સૌથી પહેલાં ઉપરની ચામડી અને બધું જ જો દૂર કરવામાં આવે તો લાસ્ટમાં કંકાલ તંત્ર વધે. જે તમને બધાને ખબર છે કે કદાચ આપણે શરીર મૃત થઈ ગયું પછી તેને શરીરમાં દફનાવવામાં આવે તો અને કેટલાક વર્ષો બાદ જો તે શરીરને માટીમાંથી બહાર કાઢવામાં આવે તો તેમાંનું ઉપરનું બધું જ છે એ નાશ પામેલું છે. નાશ કઈ રીતે પામે તો કે સૂક્ષ્મ જીવો છે તેના દ્વારા તે નષ્ટ થાય છે અને લાસ્ટમાં કંકાલ સ્નાયુ વધે છે, એટલે કે કંકાલ તંત્ર વધે છે અને તેની સાથે જોડાયેલા જે સ્નાયુ હોય તેને કંકાલ સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે. અને આપણી શરીરની જે અંદરની રચના છે, રુધિર વાહિની, જે જઠર છે, આંતરડા છે, એટલે કે પાચન માર્ગ છે, ઉત્સર્જન માર્ગ છે, તેમાં જે સ્નાયુ આવેલા હોય છે તેને સરળ સ્નાયુ કહે છે. અને શરીરની બહુ મહત્ત્વની રચના એવું હૃદયમાં માત્ર ને માત્ર હૃદયમાં આવેલા સ્નાયુને હદ સ્નાયુ પેશી તરીકે ઓળખવામાં આવે છે. હવે સૌ પ્રથમ કંકાલ સ્નાયુ પેશીની વાત કરીએ. કંકાલ સ્નાયુ પેશીમાં મુખ્યત્વે 3 મુદ્દા રેખિત સ્નાયુ છે, ઐચ્છિક સ્નાયુ છે અને ખરબચડા સ્નાયુ છે. હવે તે કઈ રીતે તો સમજાવું. સૌથી પહેલું રેખિત સ્નાયુ. તો રેખિત સ્નાયુ તેનું એક ગુણધર્મ છે કે કંકાલ સ્નાયુ પેશી એટલે કે કંકાલ તંત્ર સાથે જે સ્નાયુ જોડાણેલા હોય તેની અંદર પટ્ટાની હાજરી જોવા મળે, તેની ઉપર પટ્ટાની હાજરી જોવા મળે, તેમાં પટ્ટાની હાજરી જોવા મળે છે અને પટ્ટાની હાજરી જોવા મળે તેથી તેને રેખિત સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે. બીજો મુદ્દો ખરબચડા. ખરબચડા કઈ રીતે? માની લો કે આ માર્કર છે એ કંકાલ સ્નાયુ છે. હવે આ માર્કરની ઉપર જો આપણે પટ્ટા લગાડીએ અને પછી તેની સપાટીને આપણે અડીએ તો ખરબચડી સપાટી લાગશે. અત્યારે આ માર્કર છે એ લીસી સપાટી ધરાવે છે, પરંતુ તેની પર પટ્ટા લગાડ્યા બાદ માર્કરને સ્પર્શ કરતાં તેની સપાટી છે એ ખરબચડી જોવા મળશે. તેથી રેખિત સ્નાયુ ઉપરથી જ તે ખરબચડા સ્નાયુ એવા 2 અલગ અલગ નામથી તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદનું નામ છે ઐચ્છિક સ્નાયુ. હવે ઐચ્છિક સ્નાયુ કઈ રીતે તેને કહેવાય એ જાણતા પહેલાં આપણે તેનું માનવ શરીરમાં સ્થાન જાણવું જોઈએ. તો માનવ શરીરમાં સ્થાન આપણે કહ્યું તેમ કે કંકાલ તંત્ર સાથે જોડાયેલા સ્નાયુ એટલે કંકાલ સ્નાયુ પેશી, જેમાં ઉદાહરણ આપણે લઈ શકીએ બાહુના સ્નાયુ, જેને દ્વિશિર સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે. બાહુના સ્નાયુ જેને દ્વિશિર સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે હાથના સ્નાયુ છે. હવે જો આ મારી મુઠ્ઠી છે, જેમાં મારે પહેલી આંગળી ખોલવી છે તો હું ખોલી શકું, બીજી આંગળી ખોલવી છે તો હું ખોલી શકું, ત્રીજી આંગળી, ચોથી, પાંચમી બંધ કરી શકું, અંદર બંધ ખોલ બંધ હું કરી શકું. મતલબ કે હું એમ વિચારું કે આ આંગળી હલાવી છે તો હલાવી શકું, આ આંગળી હલાવી શકું, હાથને આમ હલાવો છે તો હું હલાવી શકું, પગને કોઈ પણ રીતે હલાવી શકું. તો તેનો મતલબ સ્પષ્ટ થયો હવે કે તે આપણી ઈચ્છા મુજબ હલનચલન કરે છે, આપણી ઈચ્છા મુજબ કાર્ય કરે છે. તેથી તેને ઐચ્છિક એટલે કે આપણી ઈચ્છા પ્રમાણે કાર્ય કરતું હોય તેમ કહી શકાય છે. હાથને ઉપર નીચે, ડાબે જમણે, ગોળ, જેમ આપણે આપણી ઈચ્છા મુજબ કરવા હોય તેમ કરી શકીએ. તેવું જ ઉદાહરણ તમે પગમાં અથવા આપણા શરીરની ડોકમાં લઈ શકો છો. હવે અત્યારે એક બાબત નોંધવા જેવી કે સ્નાયુ જે છે એ અસ્થિ સાથે જોડાવાનું છે. આંગળી જે છે એનું હલાવું છું તો આંગળી છે અસ્થિ આવેલા હોય છે આંગળીમાં, પરંતુ અસ્થિના લીધે આંગળી નથી હલતી, આંગળી સ્નાયુના લીધે હલે છે. અસ્થિ અહીંયા જે છે, પછી અહીંયા અસ્થિ જોડાણ આવેલું હોય છે, અહીંનું અને અહીંનું, આ 2 અસ્થિ અલગ અલગ છે અને વચમાં અસ્થિ દ્વારા તેનું જોડાણ થયેલું હોય છે. તેથી અહીંથી આપણે વાળી શકીએ, પરંતુ તે વળવા માટે, તેને વાળવા માટે મહત્ત્વની રચના એ સ્નાયુ છે. બરોબર તે જ રીતે જો સ્નાયુ છે એને રક્ષણ માટે તો કાંઈક તો રચના હોવી જોઈએ, નહીંતર તો સ્નાયુ છે એ અસ્થિઓ સાથે ઘસાઈને ફાટી જાય. તો સ્નાયુની રચના માટે સ્નાયુને ફરતે સખત સંયોજક પેશીનું આવરણ આવેલું હોય છે જે સ્નાયુની રચના કરે છે. હવે કંકાલ સ્નાયુની આકૃતિ જોવો.
આ જે છે કંકાલ સ્નાયુની આકૃતિ છે, નળાકાર સ્નાયુ છે, જે આપણે હમણાં સ્નાયુ પેશીની કોમન માહિતીમાં કીધું કે ઘણા બધા સૂક્ષ્મ તંતુકોમાંથી તંતુઓ બને અને ઘણા બધા તંતુઓ છે એ ભેગા થઈને સ્નાયુ બનાવે છે અને જે બધાયનો આકાર છે નળાકાર પ્રકારનો હોય છે. તેથી નળાકાર આકાર આ જે છે એમાં કોષ કેન્દ્ર આવેલા છે અને તેમાં પટ્ટા આડા અને ઊભા આડા પટ્ટાની હાજરી જોવા મળે છે. તેથી તેને રેખીય સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે. અને પટ્ટાની હાજરી, માની લો કે આ માર્કરનું ઉદાહરણ આપીને મેં સમજાવ્યું કે માની લો કે અહીંયા પટ્ટા હોય તો એની સપાટી અડતા ખરબચડી લાગે, તેથી તેને ખરબચડા સ્નાયુ કહે છે. અને આપણા હાથને આપણે ઉપર નીચે ગોળ આડો આપણા ઈચ્છા મુજબ હલન ચલન કરાવી શકીએ, તેથી તેને ઐચ્છિક સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજું ઉદાહરણ, સરળ સ્નાયુ પેશી. સરળ સ્નાયુ પેશી છે તે કંકાલ સ્નાયુ પેશી ઉપરથી જ તે સમજી શકાય તેવી છે. કંકાલ સ્નાયુ પેશી છે કંકાલ તંત્રના અસ્થિઓ સાથે જોડાયેલી હોય છે, જ્યારે સરળ સ્નાયુ પેશી છે આપણા જઠર, રુધિરવાહિનીઓ અને આંતરડામાં આવેલી હોય છે. હવે કંકાલ સ્નાયુ પેશી રેખીય સ્નાયુ છે, બરોબર. તે જ રીતે સરળ સ્નાયુ પેશી, સરળ કોને કહેવાય કે કોઈ પણ પ્રકારની લપમાં ન પડે, હાવ સિમ્પલ અને સાદું, ફોર્મલ. ટૂંકમાં આપણે જે કપડાં લેવા જઈએ, કપડાં પટ્ટાવાળા હોય છે આ તે, અને ફોર્મલ એટલે કે પ્લેન, એક જ પ્રકારના કપડાં, કોઈ પણ પ્રકારના ઉપર પટ્ટા હાજર ના હોય, બરાબર. તે જ રીતે સરળ સ્નાયુ પેશી અરેખીય સ્નાયુ છે. માની લો કે આ માર્કર છે, તે સરળ સ્નાયુ પેશી છે. હવે તેમાં કોઈ પણ પ્રકારના પટ્ટા હાજર નથી, તો તેની સપાટીને અડતા તે લીસી લાગશે, કેમ કે તેમાં પટ્ટા હાજર નથી અને નળાકાર જ છે આ માર્કર. જો સ્નાયુ પેશી પણ કેવી હોય, નળાકાર, માર્કર પણ કેવી છે, નળાકાર. તેમાં કોઈ પણ પ્રકારના પટ્ટા હાજર નથી, તેથી તેની સપાટી છે એ લીસી લાગશે. એટલે કે અરેખીય સ્નાયુ છે, તેમાં કોઈ પણ પ્રકારના છે પટ્ટા જોવા ન મળે, અરેખીય સ્નાયુ છે. અને તેના પરથી તે લીસા સ્નાયુ છે એ સમજાઈ જાય. હવે અનૈચ્છિક સ્નાયુ છે. અનૈચ્છિક સ્નાયુ એ જાણતા પહેલાં કંકાલ સ્નાયુમાં જેમ જાણ્યું તે જ પ્રમાણે આપણે શરીરમાં તેનું સ્થાન જોઈશું. તો શરીરમાં તેનું સ્થાન છે એ રુધિરવાહિનીઓ, જઠર અને આંતરડામાં આવેલું હોય છે. રુધિરવાહિનીઓ, જઠર અને આંતરડામાં આવેલું હોય છે. હવે તમે એક વસ્તુ વિચારી લો કે તમે જો રુધિરવાહિની, જો એક વાત છે કે શરીર મૃત બને એ પછીની વાત છે, પરંતુ તમે જો અત્યારે રુધિરવાહિનીને એમ કહી દો કે તારે હવેથી લોહીનું વહન કરવાનું નથી, તો શું તે તમારી વાત માનશે? નહીં. જઠરને એમ કહી દો કે તું HClનો સ્ત્રાવ કરતું બંધ કરી દે, તો શું તે તમારી વાત માનશે? નહીં. આંતરડાને કહી દો પાચન તંત્રમાં તું ભાગ લેવાનું બંધ કરી દે, પાચન તંત્રમાં પાચન ન કર, તો શું તમારી વાત માનશે? નહીં. તે બધા તમારી વાત નહીં માને. તેથી કહી શકાય કે તમારી ઈચ્છા પ્રમાણે કામ નથી કરતું. હવે તમે કોઈ પણ પ્રકારના રુધિરવાહિનીને કહી દો રુધિરનું વહન ન કરતું, તો ભાઈ એ તમને ચોખ્ખા શબ્દમાં કહી દે કે મારે રુધિરનું વહન કરવાનું છે. સિમ્પલ વાત છે ને. જઠર છે HClનો સ્ત્રાવ કરતું બંધ ના થાય તમારા કહેવાથી. હા, જો મૃત થાય પછી એ એક અલગ પ્રક્રિયા છે, પણ જીવતે જીવતની વાત કરું છું. તો તે આપણી ઈચ્છા પ્રમાણે કામ કરતા નથી, તેથી તેને અનૈચ્છિક સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે. અને એક ખાસ મુદ્દો તેમાં નોંધવા જેવો કે તેના બંને છેડા છે એ અણીદાર હોય છે, એટલે કે ત્રાકાકાર રચના. જો છે તો એ નળાકાર જ તે, પરંતુ તેના બંને છેડા છે અણીદાર હોવાને કારણે તેને ત્રાકાકાર કહી શકાય. સ્નાયુને ફરતે છે એ સંયોજક પેશીનું આવરણ આવેલું હોય છે રક્ષણ માટે. અત્રે એક બાબત નોંધવા જેવી કે તમારી NCERT ધોરણ 11ની ટેક્સ્ટ બુક પ્રમાણે કંકાલ સ્નાયુ પેશીમાં સ્નાયુને ફરતે સખત સંયોજક પેશીનું આવરણ આવેલું હોય છે તેમ લખેલું છે, સખત. અને સરળ સ્નાયુ પેશીમાં સ્નાયુને ફરતે સંયોજક પેશીનું આવરણ આવેલું હોય છે તેમ લખેલું છે. તો અત્રે આ મુદ્દો સખત અને અહીં સખત લખેલું નથી, તો એ આપણે એમ તારણ કાઢી શકીએ કે કંકાલ સ્નાયુ પેશીમાં જે સ્નાયુ છે તેને અસ્થિઓ સાથે જોડાવવાનું છે. તેથી અસ્થિઓ છે એ તો બરડ હોવાના, તો તમને મને ખબર પડે લોખંડ ટાઈપ અસ્થિઓ બરડ હોવાના, તેથી બરડ હોવાના કારણે તેના પર સખત સંયોજક પેશીનું આવરણ આવેલું હોય. અને સરળ સ્નાયુ પેશી છે, સરળ એટલે હમણાં જ મેં કીધું કોઈ પણ પ્રકારની લપમાં ન પડે, તેથી તેના પર સાદું નોર્મલ સંયોજક પેશીનું. કંકાલ સ્નાયુ પેશી છે તે બહુ અટપટા હોય, એને
વધારે રક્ષણની જરૂર પડે. અને સરળ સ્નાયુ પેશી સરળ છે, કોઈ પણ પ્રકારની લપમાં ન પડે. તો ભગવાનને પણ ખબર છે કોઈ પણ પ્રકારની લપમાં નથી પડવાનો. આ ભોળો કેમ કહેવાય, ભોળો માણસ છે, તેને રક્ષણની જરૂર ઓછી પડશે, એવું તારણ કાઢી શકાય. હવે ત્યારબાદ હૃદ સ્નાયુ પેશી. હૃદ સ્નાયુ પેશી છે એ સંકોચનશીલ પેશી છે. જો હમણાં આપણે સ્નાયુ પેશીની કોમન માહિતીમાં વાત કરી કે તેના બે મહત્વના ગુણધર્મો સંકોચન અને શિથિલન છે. સંકોચન શિથિલન, સંકોચન શિથિલન, સંકોચન શિથિલન, સંકોચન ને શિથિલન. તો હૃદ સ્નાયુ પેશીમાં જે છે એ સંકોચનશીલ પેશી છે એ અલગથી લખવાનું કારણ શું? હૃદ સ્નાયુ જે પેશી છે એમાં સંકોચનશીલ પેશી છે તે અલગથી લખવાનું કારણ શું? તો તેના સમજાવવાની પ્રવૃત્તિમાં આપણે એવું નોંધી શકીએ કે હૃદયનું આપણે કોઈ પણ પ્રકારનો તમે યુટ્યુબમાં વિડીયો જોવો કે હૃદય તમે ઓપરેશન દરમિયાન લાઈવ જોવો, તો હૃદય છે એ સતત હલતું રહેતું હોય છે, સતત ધબકતું રહેતું હોય છે. ધપ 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 હૃદય સતત ધબકતું રહેતું હોય છે. તે એક પળ પણ માટે વિલંબ કરતો નથી. અને એના ઉપરથી એક વાત નોંધો કે હૃદ સ્નાયુ છે ને સતત કાર્યશીલ સ્નાયુ છે. હૃદ સ્નાયુ છે કોઈ દિવસ થાકતા નથી. અને જો હૃદ સ્નાયુ થાકી જાય ને તો માણસ દુનિયામાંથી વયો જાય. એટલે હૃદ સ્નાયુ છે એ સતત કાર્યશીલ સ્નાયુ છે અને તે થાકતા નથી કોઈ દિવસ. એ વિસ્તૃતમાં તમને સમજાવું કે જે કંકાલ સ્નાયુ છે ને સરળ સ્નાયુ છે. કોઈ વાર પાચન તંત્રનો પ્રોબ્લેમ થાય, કોઈ વાર રુધિર વાહિનીનું પણ આપણે કામ કરાવવું પડે, એ કામ શક્ય, ઓપરેશન શક્ય બની જાય. પછી કંકાલ સ્નાયુ છે, હાથને તમે બહુ હલન ચલન કરાવો તો કંકાલ હાથ આપણો થાકી જાય. એક ધારો ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે કરો કે પછી પગ દ્વારા દોડ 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 કરો તો પગ પછી દુખે, પગ થાકી જાય. પરંતુ હૃદય જન્મથી મરણ સુધી એક જ ધારું ધબકતું હોય છે, ધબ ધબ કરતું હોય છે. તે કોઈ દિવસ થાક લાગતો નથી તેને. અને જો તેને થાક લાગે તો પછી માણસ થાકવા લાયક ન રહે, એટલે કે માણસ જીવંત જ ન રહે. તેથી તેને અહીં સંકોચનશીલ પેશી છે એ અલગથી દર્શાવવામાં આવ્યું છે. અને હૃદ સ્નાયુ પેશી જેમ પહેલાં કીધું એમ કે એકમાત્ર એવી પેશી કે માત્ર હૃદયમાં જ જોવા મળે, હૃદય સિવાય એક જગ્યાએ હૃદ સ્નાયુ પેશી જોવા મળે નહીં. પછી બીજો મુદ્દો કે કોષીય જોડાણ દ્વારા કોષરસ પટલ વડે એકરૂપ થઈ ચોંટેલા હોય છે. જે આગળની બે આકૃતિ જોઈ તેમાં અલગ પ્રકારના મુદ્દા, એટલે કે જે આકૃતિ દેખાડી તેમાં અલગ પ્રકારનું કોઈ પણ પ્રકારની લાઈન જોવા નથી મળી. જ્યારે અહીંયા નોંધો કે અહીં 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 અહીંયા અલગ અલગ જગ્યાએ આકૃતિમાં અહીંયા આપણે દર્શાવ્યું છે, પણ હકીકતમાં કોઈ એનું એવું યોગ્ય સ્થાન નથી હોતું કે એ જ જગ્યાએ હોય. અહીં જે છે એ અલગ અલગ પ્રકારના પટ્ટા જોવા મળે છે. એ પટ્ટા શું કામ જોવા મળે છે? જો લાઈન વાંચી લો, કોષીય જોડાણ દ્વારા કોષરસ પટલ વડે એકરૂપ થઈ ચોંટેલા હોય છે, જેને એકમ રૂપ સંકોચન કહે છે. અને સંધિ એ હું તમને અહીં સમજાવું. માની લો પહેલાં એક મુદ્દો નોંધો કે જે કોષ છે એ બે પ્રકારના હોય છે, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. વનસ્પતિ કોષ હોય તો તેમાં કોષ દિવાલ છે એ હાજર હોય છે, જ્યારે પ્રાણી કોષમાં છે એ કોષ દિવાલ ગેરહાજર હોય છે. અત્રે આપણે પ્રાણી પેશીની વાત કરીશું. તેથી કોષ દિવાલ ગેરહાજર હોય છે. માની લો કે આ પ્રાણીનો કોષ છે, આ કોષ કેન્દ્ર છે. કોષની અંદર ભરેલ કોષ રસ દ્રવ્ય અને કોષ દિવાલ ગેરહાજર હોય છે, તેથી તેને ફરતે આવેલા આવરણને કોષ રસ પટલ તરીકે ઓળખવામાં આવે છે. મુખ્યત્વે વનસ્પતિ કોષ હોય તેમાં કોષ રસ પટલની બહારની સાઈડ કોષ દિવાલ આવેલી હોય છે, પરંતુ પ્રાણી કોષ હોય એમાં કોષ દિવાલ ગેરહાજર હોય છે, તેથી તેમાં માત્ર બહારની સાઈડ કોષ રસ પટલ જ આવેલું હોય છે. અને બે પાસેના કોષો, આ એક કોષ છે, આ બીજો કોષ છે, એ એકબીજામાં એકરૂપ થાય છે. એકબીજામાં એકરૂપ થવાને કારણે
તે બંને એકબીજાના સંદેશાઓ ગ્રહણ કરશે. હવે અહીં આવો, જો કોષ રસ પટલ, જે હમણાં સમજાવ્યું કે અહીં આપણે પ્રાણી પેશીની વાત કરીએ. પ્રાણી પેશીમાં કોષ દિવાલની ગેરહાજર હોય છે, તેથી કોષ રસ પટલ દ્વારા બંને એકરૂપ થાય છે. અને એકરૂપ થવાને કારણે તેમાં એકરૂપ સંકોચન જોવા મળશે. એકરૂપ સંકોચન એટલે શું? તો કે આ બંને કોષો એકબીજામાં ભેગા થયા. જો અંતરે આ બે પટ્ટા છે ને, આ આખી પેશી છે, અને ઘણા બધા કોષ ભેગા થઈને તે પેશીની રચના કરે. અને આ જે પટ્ટા અહીંયા દર્શાવેલા છે આ બધી જગ્યાએ, એ આ બધા કોષ છે કે એકબીજામાં ભેગા ભળી ગયા હોય. આની પછી પણ અલગ અલગ પ્રકારના કોષ આવેલા છે, એકબીજામાં ભેગા ભળી ગયા હોય છે. આ સંપૂર્ણને એક પટ્ટા તરીકે અહીં દર્શાવવામાં આવ્યો છે. હવે માનો કે અહીં જે એકમરૂપ એટલે એકબીજામાં ભેગા ભળી ગયેલા કોષો છે, એ પૈકીનો કોઈ એક કોષ છે સંકોચનશીલ માટે જો સંદેશો ગ્રહણ કરશે તો તેની બાજુનો કોષ છે, માનો કે આ કોષ છે એ સંકોચનશીલ થવા માટે સંદેશો ગ્રહણ કર્યો. સંદેશો ગ્રહણ કરવો એટલે શું? તો એ આપણે આગળની પેશી એટલે કે ચેતાપેશીમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. સંદેશો ગ્રહણ કર્યો તો આ કોષે સંદેશો ગ્રહણ કર્યો તો આ કોષ પણ સંકોચન પામશે, આય પામશે. તો કોઈ પણ એક કોષ છે એ સંકોચનશીલ માટેનો સંદેશો પ્રાપ્ત કરે તો આજુબાજુના કોષો પણ સંકોચન પામે. મતલબ કે એકબીજાની વાત માને, એટલે કે એકબીજામાં એકરૂપ હોય છે અને એકરૂપ સંકોચન હોય છે. અને કોષ રસ પટલવાળી એકરૂપ હોય છે, જે હમણાં સમજાવ્યું, કેમ કે તેમાં કોષ દિવાલની ગેરહાજરી હોય છે. તે બહારનું પડ છે એ કોષ રસ પટલ હોય છે. અને આ સંધિ એટલે એ જ તે કે એકબીજામાં ભળી જવું, જે પટ્ટા સ્વરૂપે દર્શાવે છે. આ પટ્ટા છે એ લાડ બધા કોષોનો સમૂહ છે. અત્રે અહીં જે આવેલા કોષ છે એ બહુ પેશીમાં સંપૂર્ણ જગ્યાએ આ પ્રકારનું જોવા નથી મળતું, પરંતુ અમુક જગ્યાએ આવી રીતના જોવા મળે છે, જેને સંધિ તરીકે ઓળખવામાં આવે છે.